रुजान जी आपने हूँ प्रश्न पूछवानी हती, आप एक महिला शासक छो, केवू लाग्यू आ बजेट जे धार्यू तू एज थयू के केवू आयू बजेट, तमारी पासेथी तमारा व्यूज जाणवा मांगी छी। ધારિયામાં એવું હતું કે there are two aspects to it. One કે કોઈક રેડિકલ ચેન્જીસ આવશે, પણ અત્યારે જે ડિમોનેટાઇઝેશનના રેડિકલ ચેન્જીસ આવ્યા એટલે ઓબવિયસલી પછી એનો જે માર એટલે જે અટેક આવ્યો છે લોકોને એટલે ઓબવિયસલી આ બજેટ વોઝ અ વેરી શું કહેવાય સિમ્પલ બજેટ જે એમને રાઇટલી કહ્યું છે। કારણ કે ઘણી સ્કીમ્સો જે જૂની હતી એ કેરી ફોરવર્ડ જ થઈ છે, જૂનુંના રિઝલ્ટ એટલા ખબર નથી પડ્યા એટલે હજી ખબર નથી શું છે, પણ ઓકે કેરી ફોરવર્ડ થઈ છે। બીજું જે અત્યારે જે ડાયલોગો ચાલી રહ્યા છે કે ભાઈ એટલે ફોર ધ બજેટ પોઈન્ટ ઓફ વ્યૂ ઓબ્વિયસલી જે કાબિલ આરિમ જેટલી શું આપણને બધાને રઈસ બનાવી શક્યા કે નહીં એટલે એ તો વર્ષના એન્ડમાં ખબર પડશે। પણ અગર તમે મહિલા સ્પેસિફિકની વાત કરો તો ટુ બી ઓનેસ્ટ આઈ ડીડ નોટ ફાઇન્ડ એનીથિંગ ડિફરન્ટ એનીથિંગ એક્સ્ટ્રા, જે ચાલતી રહ્યું છે ચાલી રહ્યું છે। તને કે લેટ અસ સે કે એલોકેશન 1.56 થી 1.84 લાખ કરોડ થયું, ઇટ્સ નોટ અ બિગ ડીલ। મને જરા એક બહુ આઈ મીન આઈ વોઝ સરપ્રાઈઝ વિથ વન ટાઈપ ઓફ અ કદાચ આઈ મીન બોલવા મેં લોકોને ભૂલ છે કે શું કે લોકો કહે છે કે મહિલા શક્તિ કેન્દ્ર બનાવવા માંગે છે આંગણવાડીમાં, ડન છે। 14 લાખ આંગણવાડીમાં 500 કરોડનું કોર્પસ મૂક્યું છે એટલે મને સમજ નથી પડતી કે અગર 14 લાખ આંગણવાડીમાં ખાલી 500 કરોડનું કોર્પસ હોય તો પર આંગણવાડી કેટલું થાય આપણે આખો હિસાબ કાઢી શકીએ છીએ। અને એ મહિલા શક્તિ કેન્દ્રમાં ખાલી એક એસ્પેક્ટ નથી, એ લોકો એમ્પાવરમેન્ટ બી લે છે, એમ્પાવરમેન્ટ બી લે છે, સ્કિલ ડેવલપમેન્ટ બી લે છે, જોબ્સ બી લે છે, સોશિયલ એસ્પેક્ટ બી લે છે, આ બધું જ લેવાના છે। એટલે જયારે તમે આટલું બધું લેવા માંગો છો, પોઈન્ટ સારો છે, પ્રોજેક્ટ સારો છે, પણ એના પાછળ જે ફાઇનાન્શિયલ છે એ નથી સારા અને એના ફાઇનાન્શિયલ લીધે આખો પ્રોજેક્ટ ના મરી જાય મારે એની ચિંતા છે। બીજો જે એસ્પેક્ટ આપણે હંમેશા વાત કરીએ છીએ બજેટ પોઈન્ટ ઓફ વ્યૂથી યા બહેનોના પોઈન્ટ ઓફ વ્યૂથી કે જે ટેક્સના ને એ બધું તો અહીંયા કહેવામાં આવશે, પણ બીજું ઇમ્પોર્ટન્ટ કે છેલ્લા 3 વર્ષથી મેં નિર્ભયા ફંડમાં 1 કરોડ રૂપિયા એટલે 3 કરોડ થયા હતા। અને બીજું કહેવામાં આવ્યું હતું કે આપણે જે ટ્રાન્સપોર્ટેશનના મિનિસ્ટર એટલે એમાં બી ફંડ કર્યું હતું કે બહેનોને એમાં પેનિક બટન્સ હોય પબ્લિક ટ્રાન્સપોર્ટના તાકી બહેનોને હેલ્પ મળી શકે, પણ એનું કંઈક અહીંયા અત્યારે હવે દેખાતું નથી એટલે ફંડ આપવાના નથી કે શું થયું મને ખબર નથી। કારણ કે નિર્ભયા ફંડમાં બી વન સ્ટોપ સેન્ટર જે બનવાની વાત થઈ હતી એનું બી અત્યારે કઈ ખાસ એટલે થોડી જગ્યાએ બન્યા છે કોઈ ડાઉટ નથી, પણ એનો કોઈ ખાસ મોટો હિસાબ નથી। કારણ કે હું અત્યારે જે સોશિયલ સેક્ટરમાં કામ કરી રહી છું તો એમાં અગર હું એ રીતે જોવા જાઉં કે શું ઇમ્પેક્ટ પડ્યો, શું ફરક પડ્યો, તો ટુ બી ઓનેસ્ટ એટલો નથી દેખાતો। કારણ કે અમે એક્ઝામ્પલ આપું તમને કે એક સરસપુરની 15-40 વાર કામ કરીએ છીએ ને એમાં ધ્યાન નથી મને ન્યુટ્રિશનનો ઇફેક્ટ આપી રહ્યા કે નથી, પેન્શન સ્કીમ્સ વુમેનનો ઇફેક્ટ આપી રહ્યા કે નથી, પેલા શું કહેવાય વુમેન રિલેટેડ હેલ્થ ઇશ્યુઝનો ઇફેક્ટ આપી રહ્યા, એટલે મારો અત્યારે પોઈન્ટ એ છે કે આટલા મોટા એલોકેશન્સ થાય છે તો એનું શું થાય છે એ કંઈક આઈડિયા આવતો નથી અને જે થોડું ઘણું થતું હશે એનું ખબર પડતી નથી।